₹59,999 મારા વાળાઓ મારે આઈફોન 16 પ્રો જોઈ શકો છો મારા કલેજા ડેઝર્ટ કલર કેટલામાં 15 પ્રો 16 પ્રો એ પણ મારા કલેજા ડિસ્પ્લે ઓરિજિનલ બેટરી ઓરિજિનલ અને બેસાડી પણ ચાલુ 100% કન્ડિશનની સાથે મારા કલેજા ડેઝર્ટ કલર દેખાતું નથી માર્કેટમાં અવેલેબલ નથી ને એમાં બી ફાઇનલી સીધા ઉપલબ્ધ તમે લોકો આધાર કાર્ડ પાન કાર્ડ લઈને મારી શોપ પર પહોંચી જજો તમે લોકોને ચા કોફી દૂધ નથી ચા તમારે મને દ્વારા ઉડાવીને મોકલીશ લોનનું ક્રાઇટેરિયા આવું છે એમના બાદના ડોક્યુમેન્ટ ઉપર થતા સિવિલ સ્કોર પણ હોવું જોઈએ સિંગલ પીપી રીલ છે મારા અવાજમાં ના કરતા પછી ફોન કરીને એમ ના કરતા અરે હમણાં તો ફોન કર્યો વેચાઈ ગયો એવું જોઈએ મારા ઘરે જ્યાં લોકોનું પ્યાર આટલું બધું છે સિંગલ પીપમાં ડીલ બાય કરવા માટે આવવાનું રહેશે ક્યાં હેમદાબાદ અજમેર પ્રોસ્ટોર ટેક્સટાઇલ મિલની સામે લોટસ 1 લોટસ 2 ની વચમાં તો પહોંચી જજો મારા કલેજા